હાય ગાઈસ, વેલકમ ટુ માય બ્લોગ. અત્યારે અમે આવ્યા ચોટીલા ચામુંડાના દર્શન કરવા. તમારે પણ દર્શન કરવા હોય તો આગળ બનાવી રહેજો બ્લોગમાં. અમે તમને ઉપર ચડીને માના દર્શન કરાવીશું. જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને મિત્રો જો અમે ચોટીલા ચામુંડાના દર્શન કરવા આવ્યા છીએ. અને મિત્રો જો અમે ચોટીલાનો ડુંગરો ચડીએ છીએ. મિત્રો હું તો પછી ચડ્યો કાયા ડુંગરો. અને મિત્રો તમે પહેલી વાર કે ચોટીલા આવ્યા હોય તો કમેન્ટમાં જય ચામુંડમાં લખવાનું ભૂલતા નહીં. અને હવે તમને ચામુંડાના દર્શન કરાવો. અને જો મિત્રો અમે દર્શન કરી લઈએ અને તમે પણ કરી લેજો ચામુંડાના દર્શન. અને મિત્રો વ્લોગમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં જય માં ચામુંડા લખવાનું ભૂલતા નહીં.